नमस्कार विद्यार्थी मित्रों, धोरण 10 विज्ञान ना चैप्टर नंबर 10 प्रकाश परावर्तन अने वक्रीभवन ना भाग 7 मां आगळ वधीए। बहिर्गोल लेंस माटे ना पारिभाषिक शब्दों नी चर्चा करवानी छे। अनी पहला अपने समझ्या हता के बहिर्गोल लेंस अने अंतर्गोल लेंस कोने कहेवाय, अने अरीसा माटे ना जे पारिभाषिक शब्दों सीख्या हता तेवा ज बहिर्गोल लेंस माटे छे, पण थोड़ो फरक छे। कारण के अरीसो छे तेमा परावर्तन थाय छे, एक बाजू रंगवाळी होय छे, ज्यारे लेंस ए पारदर्शक छे अने तेनी बन्ने सपाटीओ वक्रीभवन कारक सपाटीओ छे, अने माटे तेना पारिभाषिक शब्दोमां थोड़ो फेरफार छे। सौथी पहेलुं छे वक्रता केन्द्र। अहीं आकृतिमां तमे जोई शको छो के आ जे लेंस छे ए आ बे गोळामांथी कोतरीने कापीने बनावामां आवेलो छे। तो लेंसनी जे आ वक्र सपाटीओ छे, आ वक्र सपाटीओ जे बे पारदर्शक गोळानो भाग होय ते गोळाना केन्द्रो, तेने तेनी तेनु वक्रता केन्द्र कहेवामां आवे छे। स्वाभाविक छे के अहीं बे गोळामांथी आ लेंस बने छे, माटे तेने बे वक्रता केन्द्रो छे C1 अने C2। હવે વાત કરીએ મુખ્ય અક્ષની, તો કે લેન્સની બંને સપાટીઓના વક્રતા કેન્દ્રો C1 અને C2, અહીં આ C1 અને C2, એના એ બંને કેન્દ્રોમાંથી પસાર થતી આ જે કાલ્પનિક રેખા છે તેને મુખ્ય અક્ષ કહેવામાં આવે છે। પ્રકાશીય કેન્દ્ર। લેન્સના મુખ્ય અક્ષ પર આવેલ આ મુખ્ય અક્ષ છે, મુખ્ય અક્ષ પર આવેલ લેન્સનું મધ્ય કેન્દ્ર, તેને તેનું પ્રકાશીય કેન્દ્ર કહેવામાં આવે છે। અંગ્રેજીમાં શબ્દ છે ઓપ્ટિકલ સેન્ટર, અને માટે તેનું સંજ્ઞા છે કેપિટલ O। અહીં લેન્સનું મુખ કોને કહેવાય, તો કે ગોલીય લેન્સની આ જે વર્તુળાકાર સપાટી છે, આ વર્તુળાકાર સપાટીનો આ જે વ્યાસ છે એ વ્યાસને લેન્સનું મુખ કહેવામાં આવે છે। આ ચેપ્ટરની અંદર આપણે પાતળા અને નાના દર્પણ મુખવાળા લેન્સનો અભ્યાસ કરવાનો છે, એ શું કહેવાય તે આગળ ચર્ચા કરીશું। પછી પાંચમી વ્યાખ્યા છે વક્રતા ત્રિજ્યા। લેન્સની જે વક્ર સપાટી જે પારદર્શક ગોળાનો એક ભાગ હોય, હવે અહીં જુઓ કે આ સી એ જે તે ગોળાનું કેન્દ્ર છે અને એમાંથી આ લેન્સ કાપીને બનાવવામાં આવ્યો છે, એની એક ગોળાની જે ત્રિજ્યા હશે તેને તેની વક્રતા ત્રિજ્યા કહેવામાં આવે છે। અહીં સમજવું હોય તો આ ઓપ્ટિકલ કેન્દ્ર O અને આ વક્રતા કેન્દ્ર C, આની વચ્ચેનું જે અંતર છે તેને વક્રતા ત્રિજ્યા R કહેવામાં આવે છે। હવે જુઓ આ જે લેન્સ છે તે પારદર્શક છે, તેની ડાબી બાજુથી પણ પ્રકાશ આપાત થાય અને જમણી બાજુએ તે ભેગા મળે, અથવા જમણી બાજુથી પ્રકાશના કિરણો આપાત થાય ડાબી બાજુએ તે ભેગા મળે, એટલે બંને તેની વક્રીભવન કારક સપાટી છે। એટલે આ લેન્સની અંદર તમને બે કેન્દ્રો મળશે અને બે વક્રતા ત્રિજ્યાઓ મળશે। હવે વાત કરીએ મુખ્ય કેન્દ્ર F, તો કે લેન્સ ઉપર તેના મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા કિરણો લેન્સમાંથી પસાર થશે ત્યારે વક્રીભવન પામશે। વક્રીભવન પામીને જે બિંદુએ કેન્દ્રિત થતા હોય તે બિંદુને લેન્સનું મુખ્ય કેન્દ્ર F કહેવામાં આવે છે। મેં કહ્યું તેમ કે બંને બાજુથી કિરણો આપાત થઈ શકે છે, માટે મુખ્ય કેન્દ્ર F1 અને મુખ્ય કેન્દ્ર F2 એમ બે મુખ્ય કેન્દ્ર મળશે। હવે આ જે મુખ્ય કેન્દ્ર F અને ઓપ્ટિકલ કેન્દ્ર O આ બંને વચ્ચેનું જે અંતર છે તેની કેન્દ્ર લંબાઈ f કહેવામાં આવે છે। હવે અહીં બે મુખ્ય કેન્દ્ર મળે છે એટલે આપણને બે એની કેન્દ્ર લંબાઈ પણ મળશે, આ બાજુથી પણ એની કેન્દ્ર લંબાઈ ગણી શકાય છે। આ 7 વ્યાખ્યાઓ છે
जे तमारे याद करवानी छे। हवे आपणे आकृति दोरवानी छे। लेंस बैरगोल लेंस नी सामे जुदा जुदा स्थान पर वस्तु ने मुकीए तो आपणे केवा प्रकारना प्रतिबिंब मळशे तेनी चर्चा करवानी छे। परंतु ते करता पहला अहीं किरणाकृति एटले के किरणों द्वारा आपणे आकृति दोरवानी छे। एना द्वारा आपणे लेंस वडे रचाता जे प्रतिबिंब छे तेनुं निरूपण करवानुं छे। आनी पहेला आपणे अरीसानी आकृतिओ दोरी छे। प्रतिबिंब मेळवा माटे ओछामां ओछा बे किरणोनी जरूर पड़े। अहीं वात करीए बैरगोल लेंसनी। आ छे मुख्य अक्ष। मुख्य अक्षने समांतर आपात थतुं किरण वक्रीभवन पामशे अने लेंसनी बीजी बाजुए मुख्य केन्द्र एफमांथी पसार थशे। हवे आ अंतरगोल लेंस छे। अंतरगोल लेंसनी अंदर पण मुख्य अक्ष समांतर आपात थशे अने बीजी बाजुए वक्रीभवन पामी लेंसनी बीजी बाजुएथी ते अपसारी थई जशे। एटले अहीं एने आपणे पाछळनी दिशामां एफमां लंबावीए छे। बैरगोल लेंसमां जो किरण मुख्य केन्द्रमांथी आपात थतुं होय तो ते लेंसमांथी वक्रीभवन पाम्या बाद मुख्य अक्ष समांतर थशे। आ आकृति करता उल्टू। मुख्य अक्ष ने समांतर आपात थाय तो एफ मांथी पसार थाय, परंतु जो एफ मांथी आपात थाय तो मुख्य अक्ष ने समांतर पर वक्रीभवन पामीने ते निर्गमन करशे। अने अहीं अंतरगोल लेंस नी अंदर मुख्य केन्द्र एफ आ छे। एफ मांथी आपात थतुं जे किरण छे ते मुख्य अक्ष ने समांतर થશે વક્રીભવન પામ્યા પછી। એ જ રીતે અહીં ત્રીજી આકૃતિમાં ત્રીજો આપણે ઓપ્ટિકલ કેન્દ્રમાંથી જો કિરણ આપાત થાય તો તે જ કેન્દ્રમાંથી પાછું વળશે। આપણે લેન્સની સોરી અરીસાની અંદર એવું જોયું તો કે સીમાથી આવે તો સીમા પાછું ફરે, અહીં ઓપ્ટિકલ કેન્દ્રમાંથી જ આવશે અને ઓપ્ટિકલ કેન્દ્રમાંથી પાછું ફરશે। એ જ રીતે અહીં અંતરગોળ લેન્સમાં પણ ઓપ્ટિકલ કેન્દ્રમાંથી આપાત થશે તો ઓપ્ટિકલ કેન્દ્રમાંથી તે પાછું વક્રીભવન પામી અને પાછું ફરશે। આ ત્રણ પ્રકારના કિરણોનો ઉપયોગ કરીને આપણે આકૃતિ દોરીશું। બૈરગોળ લેન્સની સામે જ્યારે વસ્તુને જુદા જુદા સ્થાન પર મૂકવામાં આવે ત્યારે કેવું પ્રતિબિંબ મળે છે તેની ચર્ચા કરીશું। સૌથી પહેલી આકૃતિ છે જેમાં આપણે વસ્તુને અનંત અંતરે મૂકીએ છીએ। અનંત અંતરે મૂકેલી જે વસ્તુ છે તેમાંથી આવતા પ્રકાશના સમાંતર કિરણો છે તે વક્રીભવન પામશે અને તે લેન્સની બીજી બાજુએ જે બાજુથી કિરણો આપાત થાય છે તેની બીજી બાજુએ મુખ્ય કેન્દ્ર એફમાં કેન્દ્રિત થાય છે। અહીં તમે જુઓ કે મુખ્ય અક્ષમાંથી પસાર થતું કિરણ છે તે આ લેન્સને લંબ સ્વરૂપે આપાત થાય છે। લંબ સ્વરૂપે આપાત થતું કિરણ સીધે સીધું જ પસાર થઈ જાય તેનું વક્રીભવન થતું નથી। તો હવે આપણને પ્રતિબિંબ ક્યાં મળશે તો કે મુખ્ય કેન્દ્ર એફ ટુ ઉપર, અને કેવું મળશે તો કે અત્યંત નાનું અને બિંદુવત મળશે, વાસ્તવિક અને ઉલટું મળશે। અત્યારે વાદળિયું વાતાવરણ છે એટલે આપણે આ પ્રયોગો પ્રેક્ટિકલી કરી શકતા નથી। જ્યારે સ્વચ્છ આકાશ હોય સૂર્ય પ્રકાશમાન હોય ત્યારે આપણે આ સૂર્યનું નાનકડું પ્રતિબિંબ મેળવી શકીએ છીએ। સૂર્ય એ આપણા માટે અનંત અંતરે આવેલો પદાર્થ છે અથવા વસ્તુ છે, અને એ લેન્સને જ્યારે બરાબર સૂર્ય પ્રકાશમાન હોય ત્યારે એની સામે ધરવામાં આવે અને અહીં લેન્સની બીજી બાજુએ આપણે અહીં કાગળ મૂકીએ તો જેવી રીતે અંતરગોળ અરીસાનો પ્રયોગ મેં બતાવ્યો હતો તે જ રીતે આની અંદર મુખ્ય કેન્દ્ર પર અથવા કાગળને આગળ પાછળ કરી અને એને સૂર્યનું નાનકડું પ્રતિબિંબ મેળવવામાં આવે ત્યારે ત્યાં સૂર્યના પ્રકાશના બધા કિરણોની ઉર્જા ગરમી ભેગી થાય, કાગળ સળગી ઉઠે, અથવા રૂ મૂક્યું હોય તો રૂ પણ સળગી ઉઠે। તો એવી રીતે આપણે સૂર્યનું અત્યંત નાનું બિંદુવત પ્રતિબિંબ પણ મેળવી શકીએ છીએ અને એની ઉર્જા ભેગી થવાને કારણે કાગળ સળગી પણ શકે છે। હવે અહીં જ્યારે અહીં કાગળ મૂક્યું છે અને આપણને સૂર્યનું નાનકડું પ્રતિબિંબ મળે છે તે વખતે ઓપ્ટિકલ કેન્દ્ર ઓ એટલે કે લેન્સ
અને એ કાગળ વચ્ચેનું જો આપણે અંતર માપી લઈએ તો જે તે લેન્સની આપણને કેન્દ્ર લંબાઈ પણ શોધી શકીએ છીએ અને કેન્દ્ર લંબાઈ શોધવાનો પ્રયોગ આ રીતે આપણે કરી શકીએ છીએ અથવા સૂર્યનું પ્રતિબિંબ ન મળે તો અત્યંત દૂરની વસ્તુ એટલે કે કોઈ વૃક્ષ હોય કે કોઈ બિલ્ડિંગ હોય એનું પણ તમે પ્રતિબિંબ મેળવી શકો છો અને એના દ્વારા આશરે કેન્દ્ર લંબાઈ મેળવી શકાય છે હવે બીજું બીજી આકૃતિમાં હવે આપણે વસ્તુને 2F1 થી દૂર મૂકીશું 2F1 થી દૂર મૂકેલી આ જે વસ્તુ છે તેમાંથી પહેલું કિરણ મુખ્ય અક્ષ સમાંતર આપાત થશે વક્રીભવન પામી અને તે F1માંથી પસાર થશે બીજું કિરણ ઓપ્ટિકલ કેન્દ્રમાંથી આવશે અને બંને કિરણો જ્યાં ભેગા થશે ત્યાં આપણને વસ્તુનું આ વસ્તુ છે તેની કરતા થોડું નાનું પ્રતિબિંબ A'B' મળે છે પ્રતિબિંબ ક્યાં મળે છે તો કે F2 અને 2F2 ની વચ્ચે વાસ્તવિક અને ઉલટું ફરીથી કહું છું વિદ્યાર્થી મિત્રો હંમેશા વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ જ આપણે પડદા પર ઝીલી શકીએ છીએ આભાસી પ્રતિબિંબ પડદા પર ઝીલી શકાતું નથી હવે વાત કરીએ આકૃતિ નંબર 3 જે આપણે વસ્તુને મૂકી છે 2F1 પર 2F1 પર મૂકેલી વસ્તુમાંથી સૌથી પહેલું કિરણ મુખ્ય અક્ષને સમાંતર આપાત થાય છે તો વક્રીભવન પામી અને તે F1માંથી પસાર થશે બીજું કિરણ ઓપ્ટિકલ કેન્દ્રમાંથી આવે છે અને ત્યાંથી પાછું ફરે છે આ બંને કિરણો જ્યાં ભેગા થાય ત્યાં 2F2 પર આપણને વસ્તુના કદ જેટલું જ પ્રતિબિંબ મળે છે ક્યાં મળશે 2F2 પર ક્યાં મૂક્યું છે 2F1 પર અને વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ મળે છે ચોથી આકૃતિમાં આપણે વસ્તુને F1 અને 2F1 ની વચ્ચે મૂકી છે પહેલું કિરણ મુખ્ય અક્ષને સમાંતર આપાત થશે વક્રીભવન પામી F2 માંથી પસાર થશે બીજું કિરણ ઓપ્ટિકલ કેન્દ્રમાંથી આવશે અને બંને કિરણો જ્યાં ભેગા થશે ત્યાં આપણને A'B' ઘણું મોટું પ્રતિબિંબ મળે છે અને વાસ્તવિક અને ઉલટું મળે છે વિદ્યાર્થી મિત્રો તમે ઘડિયાળી જે ઘડિયાળ રિપેર કરે છે તે આંખની અંદર એક લેન્સ પહેરે છે ઘડિયાળના અત્યંત નાના જે પાર્ટ્સ છે એને જોવા માટે વસ્તુને ક્યાં મૂકશે તો કે એની કેન્દ્ર લંબાઈથી થોડુંક વધારે અંતરે મૂકશે ત્યારે તેનું ખૂબ મોટું થોડું ઘણું પ્રતિબિંબ મળે છે અને તે માટે ઘડિયાળી આ બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરતા હોય છે બહિર્ગોળ લેન્સ વડે રચાતા પ્રતિબિંબનો અભ્યાસ આપણે કરવાનો છે એમાં વસ્તુને આપણે જુદા જુદા સ્થાન પર મૂકીએ તો જુદા જુદા પ્રતિબિંબ મળે છે આકૃતિ કઈ રીતે દોરાય તે શીખવા માટે આપણે આજે વસ્તુને મૂકીશું F1 અને 2F1 ની વચ્ચે આકૃતિ દોરવા માટે જોઈશે પરિમાપક સ્કેલ અને પેન્સિલ સૌથી પહેલા સ્કેલની મદદથી તમારી નોટબુકની લીટી ઉપર તમારે એક મુખ્ય અક્ષ દોરવાની છે મુખ્ય અક્ષ દોરાઈ જાય પછી મુખ્ય અક્ષની ઉપર કોણમાપકની જે 90° લાઈન છે તે એક્ઝેક્ટ ગોઠવાય તે રીતે મૂકી અને મુખ્ય અક્ષથી 4 લીટી ઉપર અને 4 લીટી નીચે આ રીતે દોર્યા પછી કોણમાપકને ફેરવી દેવાનું છે વળી પાછું આપણે 90° લાઈન મુખ્ય અક્ષ પર મૂકીશું અને આને આમ ખસેડતા જઈશું અને જ્યાં અહીં તમે જોઈ શકો છો કે આ લાઈન અહીંયા ને ટચ થાય છે ત્યારે આપણે ફરીથી એક લાઈન દોરીશું આ રીતે દોરવાથી એક્ઝેક્ટ માપનો બહિર્ગોળ લેન્સ દોરી શકાશે અને એની બરાબર મિડલમાં આપણને એનું ઓપ્ટિકલ કેન્દ્ર જોઈએ છે એટલે ડોટેડ લાઈનથી આપણે લાઈન દોરીશું અને મુખ્ય અક્ષ અને આ ડોટેડ લાઈન જ્યાં મળે છે ત્યાં આપણને તેનું ઓપ્ટિકલ કેન્દ્ર મળશે હવે તેનું મુખ્ય કેન્દ્ર અને વક્રતા કેન્દ્ર મેળવવું છે અહીં સ્કેલનું આપણે 3 સેન્ટીમીટર તેનું મુખ્ય કેન્દ્ર રાખીશું અને બીજા 3 સેન્ટીમીટર વક્રતા કેન્દ્ર એટલે અહીંયા 6 સેન્ટીમીટર છે તે
छनो लाइन छे ते आपणे मूकीशुं ऑप्टिकल केन्द्र उपर अने आ रीते अहींया 3 सेंटीमीटरे एक डॉट मूकीशुं एटले आपणने मळशे तेनुं एक मुख्य केन्द्र अने अहींया 0 उपर एक डॉट मूकीशुं एटले एनुं मळशे वक्रता केन्द्र। ए ज रीते अहींया ऑप्टिकल केन्द्रथी एटले 6 थी बीजा 3 सेंटीमीटर एटले 9 उपर एक डॉट दोरीशुं एटले आपणने मळशे तेनुं बीजुं मुख्य केन्द्र અને ત્યાંથી બીજા 3 સેન્ટીમીટર એટલે મળશે બીજું વક્રતા કેન્દ્ર। એટલે આ આપણું થઈ જશે F1, આ થશે 2F1, આ થશે F2 અને આ થશે 2F2। આપણે વસ્તુને મૂકીશું F1 અને 2F1ની વચ્ચે। હંમેશા એટલું યાદ રાખજો કે લેન્સની જેટલી લંબાઈ છે એની કરતાં વસ્તુ નાની બતાવીશું। અહીંયા આપણે આ 4 લાઇન છે, આપણે 3 લાઇનનું વસ્તુ બતાવીશું AB। હવે 3 ઓછામાં ઓછા 2 કિરણોની મદદથી આપણે પ્રતિબિંબ મેળવી શકીએ। પહેલું કિરણ મુખ્ય અક્ષને સમાંતર, આપણે જે આ ઊભી લાઈન દોરી છે લેન્સની બરાબર મિડલ ત્યાં સુધી આપણું કિરણ આવશે, આપાત થશે અને ત્યારબાદ અહીંથી વક્રીભવન પામે છે, વાકુ વળે છે, એટલે અહીંથી આપણે એને વાકુ વળી દઈશું અને F માંથી પસાર થશે। લેન્સની બીજી બાજુએથી તેનું જે બીજું મુખ્ય કેન્દ્ર છે તેમાંથી તે વક્રીભવન પામશે। હવે બીજું કિરણ ઓપ્ટિકલ કેન્દ્રમાંથી આવશે અને ઓપ્ટિકલ કેન્દ્રમાંથી પાછું ફરશે, વક્રીભવન પામશે। એટલે અહીં તમારે વસ્તુનું બિંદુ A, ઓપ્ટિકલ કેન્દ્ર એ બંને બરાબર એક જ લાઇનમાં આવી રીતે ગોઠવવાનું છે અને તમારે લાઇન દોરવાની છે। હવે આ લાઇનને પણ આપણે લંબાવીશું અને બંને કિરણો એકબીજાને જ્યાં છેદશે ત્યાં આપણને વસ્તુનું પ્રતિબિંબ મળશે। અહીં બંને કિરણો અહીં છેદે છે, બંને કિરણો જ્યાં છેદે ત્યાં આપણને વસ્તુનું વાસ્તવિક ઉલટું અને મોટું પ્રતિબિંબ A'B' મળે છે। અહીં વસ્તુ છે તે 3 લીટીનું છે, પ્રતિબિંબ 5 લીટીનું આપણને મળે છે। એટલે વસ્તુ જ્યાં મૂકી છે તેની બીજી બાજુએ લેન્સની પાછળની બાજુએ વસ્તુ કરતાં મોટું વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ મળે છે। મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં। થેન્ક યુ।